કેમ છો બધા મિત્રો? એપિસોડ 3 ધોરણ 11 ત્રિકોણમિતિય વિધેયો, જેમાં આપણે આગળના બે એપિસોડમાં ત્રિકોણમિતિના ઉપયોગો, ખૂણાના માપ અને અંશનું રેડિયનમાં ફેરવતા અને રેડિયનનું અંશમાં ફેરવતા શીખ્યા. ઠીક છે, હવે આપણે આગળ જોઈશું ખૂણો ચાપ અને ત્રિજ્યા. મિત્રો, તમે ધોરણ 9માં આ શબ્દ સાંભળ્યો હશે, ચાપ. 10મા ધોરણમાં લઘુવૃત્તાંશ, ગુરુવૃત્તાંશ. ઠીક છે, તો આજે આપણે શીખીશું કે માની લો કે આ એક વર્તુળ છે, આ એનું કેન્દ્ર ઓ છે. ઓ થી વર્તુળ સુધીનો જે ભાગ છે, કેન્દ્રથી વર્તુળની સપાટી સુધીની જે ભાગ છે, એને ત્રિજ્યા કહેવામાં આવે. બરાબર, અહીંયા ત્રિજ્યા ના હોય તો ઓએ ત્રિજ્યા. જો પરિભ્રમણ થાય અને આટલા સુધી જો ત્રિજ્યા પહોંચી જાય, તો હવે ત્રિજ્યા ઓએ ઉપરથી ક્યાં પહોંચી જાય? ઓબી ઉપર. ઠીક છે, તો ઓએ ત્રિજ્યા થઈ અને ઓબીએ શું થયું? ત્રિજ્યા થઈ. અને આ ત્રિજ્યા વચ્ચે, ચલો ત્રિજ્યાની સંજ્ઞા આપી દો આ. ઠીક છે, આ બે ત્રિજ્યાઓ વચ્ચેનો ખૂણો એના થીટા તરીકે દર્શાવી, અને આ જે એ બી સુધીનો ભાગ છે એના ચાપ કહેવામાં. આ એ બી શું થયો? વર્તુળનો ચાપ. ઓએ શું થઈ? વર્તુળની ત્રિજ્યા. અને ઓએ અને ઓબી બે ત્રિજ્યાઓ વચ્ચે જે ખૂણો, એના આપણે કહી દીધું થીટા. તો સૂત્ર આવ્યું ખૂણો બરાબર, ખૂણો બરાબર ચાપ ભાગ્યા ત્રિજ્યા. ખૂણાને સેના વડે દર્શાવવામાં આવતું? ખૂણાને થીટા વડે દર્શાવવામાં આવતું, ચાપના એલ વડે, અને ત્રિજ્યાને સેના વડે દર્શાવતા? આપણે આર વડે દર્શાવતા. તો ખૂણો બરાબર ચાપ ભાગ્યા ત્રિજ્યા. તો ચાપ બરાબર ખૂણો ગુણ્યા ત્રિજ્યા, ચાપ બરાબર ખૂણો ગુણ્યા ત્રિજ્યા. આ બધી જે વસ્તુઓ છે એ તમે ધોરણ 9 અને 10માં સાંભળી આવ્યા છો. ઠીક છે, તો આના ઉપરથી આપણે એક દાખલો સમજીએ. તો હું તમને એમ કહું કે 37.4 ત્રિજ્યા, 37.4 સેમી જેટલો ચાપ ધરાવતી બે ત્રિજ્યાઓ વચ્ચેનો ખૂણો વચ્ચે આંતરેલો ખૂણો 60° હોય, 37.4 સેમી ત્રિજ્યા ધરાવતી, સોરી ચાપ ધરાવતી બે ત્રિજ્યાઓ વચ્ચે આંતરેલો ખૂણો 60° હોય, તો ત્રિજ્યા શું? ચાપ કેટલો આપ્યો છે? 37.4 સેમી. તો ચાપની સંજ્ઞા કઈ હતી? L બરાબર 37.4 સેમી. અને પાઈની કિંમત અહીંયા લેવાની કીધી છે 22/7. ઠીક છે, પાઈની બે કિંમત છે 3.14 અને 22/7, પરંતુ અહીંયા પાઈની કિંમત લેવાની કીધી છે 22/7. તો L બરાબર 37.4 સેમી, જે ચાપ કહેવાય. ખૂણાને કહીશું આપણે થીટા. તો થીટા બરાબર 60°. અંશનું શેમાં ફેરવી દેવાનું? રેડિયનમાં. જ્યારે ચાપની વાત થતી હોય, ત્રિજ્યાની વાત, ખૂણો બરાબર ચાપ ભાગ્યા ત્રિજ્યા વાળું સૂત્ર લાગતું હોય, એટલે અંશને શેમાં ફેરવી દેવાનું? રેડિયનમાં ફેરવી દેવાનું. ઠીક છે, તો ચલો થીટા બરાબર 60°, 60° કેટલા વડે ગુણી દેવાના? પાઈ અપોન 180 વડે. ઠીક છે, તો અંશની જગ્યાએ શેમાં ફેરવાઈ જાય? રેડિયનમાં. ઠીક છે, તો 60 તરી 180 હિસાબ શું આવી ગયો? π/3 રેડિયન. ઠીક છે, ચલો રેડિયનમાં ફેરવી દીધા. અને હવે વાત કરીશું ખૂણો આવી ગયો, ચાપ આવી ગયો. તો સૂત્ર કહ્યું ખૂણો બરાબર ચાપ ભાગ્યા ત્રિજ્યા. ત્રિજ્યા આર શોધવાની છે, તો આર બરાબર એલ ભાગ્યા થીટા. ઠીક છે, એલ ની કિંમત કેટલી લેવાની? એલ ની કિંમત લેવાની 37.4, અને થીટા ની કિંમત લેવાની π/3. તો અહીંયા મૂકી દો π/3. ઠીક છે, છેદો છે અંશમાં જતો, તો આર બરાબર 37.4 ગુણ્યા 3 ભાગ્યા
पाई की जगह किंमत के मुकवानी 22 भाग्या 7 तो 22 भाग्या 7 छेदू संख्या तो तुम्हें को आंसर ठीक है। चलो आनो गुणाकार करी भागाकार करी छु 22 वडे तो मित्रों तुमने खबर छे कि गुणाकार करी भागाकार तुम्हारा जोड़े कैलकुलेटर होय घरे तो घरे थी तुम गणतरी मारा पहला करी शको 37.4 3 7 भाग्या 22 ये तुम्हारा जवाब आ गया 35.7 કોઈ એક વસ્તુ ના આપેલી હોય તો બે વસ્તુ ઉપરથી ત્રીજી વસ્તુ શોધી શકાય ઠીક છે। તો આપણે હવે થોડું આના સિવાય એક બીજું ઉદાહરણ જોઈશું। ઘડિયાળના કાંટાનું માપ 1.5 सेमी हो है, 1.5 सेमी हो है, अन्य तेरे 40 मिनट में आंतरिक ना चाप नहीं लंबा પાઈની કિંમત 3.14 તમને એવું કીધું છે કે ઘડિયાળના મિનિટ કાંટાની લંબાઈ 1.5 સેમી હોય તો તેને 40 મિનિટમાં આંતરેલા ચાપની લંબાઈ શોધો। મિત્રો તમને ખબર છે કે 40 મિનિટ જો મિનિટ કાંટો ચાલતો હોય તો એ ક્યાંથી ક્યાં સુધી જાય ચાલો એ જોઈએ। તો જો ખાસ જો ચાપ અહીંયા ઘડિયાળના મિનિટ કાંટાની લંબાઈ આપી છે 1.5 સેમી મતલબ આ રીતે ઘડિયાળ હોય અહીંયા 12 અહીંયા 3 અહીંયા 6 અહીંયા ઠીક છે 1 2 4 5 7 10 ઠીક છે। આ રીતે હવે મને એમ કહેશો ઘડિયાળનો મિનિટ કાંટો માની લો કે અહીંયા 12 સુધી હોય આ મિનિટ કાંટો છે ઠીક છે। આપણે અહીંયા કલાક કાંટાની વાત નહીં કરીએ ફક્ત મિનિટ કાંટાની વાત કરીશું। તો આ મિનિટ કાંટાની લંબાઈ મતલબ આ તમારું શું થયું આ મિનિટ કાંટાની લંબાઈ કેટલી છે 1.5 સેમી તો આ તમારી શું થઈ ગઈ ત્રિજ્યા થઈ ગઈ વર્તુળ છે આ મિનિટ કાંટો છે તો તમારું શું બની ગયું ત્રિજ્યા મળી ગઈ 1.5 સેમી ઠીક છે। હવે આ કાંટો 40 મિનિટ ફરશે 40 મિનિટ મતલબ 12 ઉપરથી કેટલા સુધી આવશે 8 સુધી 8 સુધી આવશે કે નહીં આટલા સુધી આવશે 12 ઉપરથી ચાલતો કાંટો કેટલા સુધી આવશે 8 સુધી તો 40 મિનિટ થઈ ગઈ તો આ બનાવેલો ખૂણો કેટલો કે જો બાર ઉપરથી કાંટો ફરીથી બાર ઉપર આવે આખું એક પરિભ્રમણ કરે એટલે 360 360 ના કેટલા ભાગ પડે ઘડિયાળ ઉપર 12 ભાગ પડે તો 360 ભાગ્યા 12 કરજો 360 ભાગ્યા 12 એટલે કેટલા થાય 30 તો મતલબ એવો કે 12 થી 1 ઉપર જશે એટલે 30 ખૂણો આટલાથી આટલા સુધી જશે ખૂણો એટલે 30 બનશે 1 થી 2 ઉપર જશે એટલે ફરીથી 30 ફરીથી 30 30 30 30
આગળ
બે વર્તુળોમાં સમાન લંબાઈના ચાપ કેન્દ્ર આગળ 60 અંશના ખૂણામાં બને. એકમો 60 અંશનો ખૂણો બનશે. માની લો કે એકનો ખૂણો બનાવ 60. આ એ બને. અહીંયા 75 નો ખૂણો બનાવ. આ ખૂણો કેટલો બનાવ્યો? 75. એક ખૂણો બનાવ્યો 60 અને એક ખૂણો બનાવ્યો 75. પરંતુ આ ચાપની લંબાઈ બંનેમાં કેવી સરખી? સમાન લંબાઈના ચાપ. તો આ AB નું માપ એના કહી દે આપણે L1 અને આ માપને કહી દે L2. બંનેમાં કેવા સરખા? એવું એમ લે કીધું છે કે અહીં L1 અને L2 તો સરખા, પણ ખૂણા બંનેમાં કેવા જુદા છે. એકમાં થીટા 1 આપ્યો છે 60 ડિગ્રી અને એકમાં થીટા 2 આપ્યો છે 75 ડિગ્રી. જ્યારે ખૂણાની વાત થતી ખૂણો બરાબર ચાપ ભાગ્યા ત્રિજ્યા સૂત્ર લગાવવાનું, તો આ ખૂણાને શેમાં ફેરવી દેવાનું? રેડિયન. તો 60 અંશના રેડિયન કરવા હોય તો કેટલા કરવા પડે? પાઈ / 180 વડે ગુણી દેવાના. તો શું એટલે પાઈ / 3 થઈ જાય અહીંયા. 75 અંશને પાઈ / 180 વડે ગુણી દેવાના. તો ચલો 5 ભાગ થશે 15 5 75 36 અહીંયા ફરી 5 ભાગ એટલે જવાબ આવી ગયો 5 / 2 = 36. સમજણ પડી કે નહીં મિત્રો? સમજણ ના પડી હોય તો પહેલા વિડિયો રિવાઇન્ડ કરી ફરીથી સાંભળો, હું શું કહેવા માંગુ પછી આગળની ગણતરી જોજો. સૂત્ર એવું છે ખૂણો બરાબર ચાપ / ત્રિજ્યા. ચેક ને, તો આમાં શું લખાય? L1 બરાબર θ1 / R1 ના લખી શકાય. એ જ રીતે ખૂણો બરાબર ચાપ / ત્રિજ્યા, પણ ચાપ બરાબર ખૂણો / ત્રિજ્યા. એમ ના લખાય? અહીંયા L1 અને L2 બંને કેવા સરખા? તો અહીંયા સમીકરણ 1 કહી દીધી તો કિંમતો સમીકરણ 1 માં મૂકતા θ1 / R1 / θ2 / R2. તમાં R1 / R2 શોધવાના છે. R1 / R2 બરાબર θ2 / θ1. R2 નીચે આવતા θ1 પેલી બાજુ થાય θ2 / θ1. θ2 ની જગ્યાએ કેટલી કિંમત આવી હતી? પાઈ / 3. ઠીક છે, θ2 ની કિંમત કેટલી આવી હતી? 5/5 / 2. છેલ્લો છેદ શું હતો? પાઈ / 3 / 12 / 5/5. પાઈ / કટ 4 તરી 12 એટલે જવાબ આવી ગયો 4. ખબર પડે તો હું તમારા માટે બેસ્ટ છું. ઠીક છે, તમે રિવ્યુ લઈ શકો કે સાહેબ કેવું ભણાવે શું ભણાવે. નામ ભૂલી ગયા હોય તો અજય પટેલ, નંબર છે 7878208682. ઠીક છે, તમે પૂછી શકો અને ઇન્ક્વાયરી કરી શકો. ઠીક છે.